હેલો ફ્રેન્ડ, મારું નામ મંજરી પરવીન છે અને આપનું મંજરીસ કિચનમાં સ્વાગત છે। આજે આપણે અમદાવાદના ફેમસ બટાકા ભૂંગળા જોઈશું। તેની રેસીપી આપણે જોઈશું। 500 ગ્રામ આપણે બટાકા છે ને બાફી લીધા છે। પછી તેમાં આપણે નાખવા માટે કોથમીર છે, પછી 4 ચમચી મરચું છે। એમાં છે ને કાશ્મીરી મરચું પણ છે 2 ચમચી અને 2 ચમચી તીખું મરચું છે અને મીઠું છે 2 ચમચી, પણ આપણે સ્વાદ પ્રમાણે લેવાનું છે અને લીંબુ અડધો લેવાનું છે। હવે કઢાઈ મૂકી દીધી છે, તેમાં આપણે 3 ચમચી જેટલું તેલ મૂક્યું છે। હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે કાપેલા બટાકા નાખી દઈશું। હવે આપણે 2 બટાકાનું માવું કરી લેવાનું છે, એટલે કે છૂંદી લેવાના છે તેને। રસ નાખીશું આપણે। મરચું લીધું છે 4 ચમચી, તેમાં આપણે પાણી નાખીશું। હવે તેમાં આપણે મીઠું નાખી દીધું છે 2 ચમચી જેટલું છે, પણ આપણે તેને સ્વાદ પ્રમાણે લેવાનું છે। ભૂંગળા તળીશું। હવે કઢાઈ મૂકી છે, તેમાં આપણે તેલ મૂકી દીધું છે। હવે આપણે ભૂંગળા તળીશું।